હેલો ફ્રેન્ડ્સ, હું છું ભાવના રાઠોડ. રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. તો આ રીતે દૂધીને કટિંગ કરી અને છોલી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો, જેથી કરીને મારા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો આ રીતે બધી દૂધીને આપણે છોલી અને છીણી લઈશું. છીણી આપણે ઝીણા કાણાવાળી જ લેવાની છે, તો દૂધીનો છીણ ઝીણું પડે. આ રીતે બધી દૂધી આપણે છીણી લઈશું. અને એક વાસણમાં લઈ લઈશું. હવે દૂધીને આ રીતે હાથમાં લઈ અને બોલ્સ બનાવી બધું પાણી નિતારી લઈશું. પાણી એટલા માટે નિતારવાનું છે કેમ કે આપણો દૂધીનો હલવો જલ્દી તૈયાર થઈ જાય. તો આ રીતે બધું પાણી નિતારી લઈશું દૂધીમાંથી. હવે એક કડાઈમાં આપણે ઘી મૂકીશું. ઘી ગરમ થઈ ગયું છે. તેમાં આપણે છીણેલી બધી દૂધી ધીરે ધીરે ઉમેરી લઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને દૂધીના હલવાને આપણે ચડવા દેવાનું છે. તો આપણી દૂધી હવે ચડી ગઈ છે. તેમાં આપણે હવે દૂધ ઉમેરીશું. દૂધ આપણે જાડું જ લેવાનું છે, મલાઈવાળું. 1.5 કિલો જેટલી દૂધી છે, એના પ્રમાણમાં મેં 1.5 લીટર દૂધ લીધું છે. હાઈ ફ્લેમ રાખીશું ગેસની અને ઉકાળી લઈશું. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો. હું દૂધની સાથે સાથે થોડો માવો પણ લઈશ, જેથી કરીને હલવો જલ્દી તૈયાર થઈ જાય અને હલવો સ્વાદિષ્ટ પણ વધારે બને. મેં થોડો માવો પણ લીધો છે, જે બજારમાં મોળો માવો મળે છે તે લીધો છે. હવે ખાંડ ઉમેરી લઈશું. તમારા સ્વાદ મુજબ તમે ખાંડ ઉમેરી શકો છો. આ રીતે બધી ખાંડને આપણે મિક્સ કરી લઈશું. ખાંડનું પાણી બળે ના જાય ત્યાં સુધી મિક્સ કરતા રહીશું. તો હવે આપણે તેમાં આ માવો ઉમેરી લઈએ. અને મિક્સ કરી લઈશું. હવે માવો ઉમેરવાથી હલવો થોડો સ્વાદિષ્ટ બને છે અને ટેસ્ટી પણ બને છે. તો તૈયાર છે આપણો દૂધીનો હલવો. તો આ રીતે આ રેસીપી તમે પણ બનાવો અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી. જો તમને મારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો. તો આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.